Hello students, in today's video tutorial we will learn about the second part of your chapter number 5 of structure and unions. Topics are type def, enum, union and union with the structure. First of all we will learn about what is typed F. Typed F is an abbreviation of type definition. Already તમારે C programming ની અંદર semester 1 ની અંદર આ વસ્તુ સ્ટડી કરવાની આવેલી છે additionally data types ની અંદર કે type def and enum. So okay, we will repeat about that. The C programming language provides the keyword that is to be known as typedef કે જેના દ્વારા તમે લોકો કોઈ પણ એક ડેટા ટાઈપને ન્યૂ નેમ જે છે અસાઇન કરી શકો છો. સે ફોર એક્ઝામ્પલ હિયર વી વિલ રાઇટ typedef unsigned character byte. સો unsigned character is one of the data type in a C programming. એને આપણે ન્યૂ નેમ અસાઇન કરીએ છીએ byte. સો byte થ્રુ હવે આપણે બીજા વેરિયેબલ્સને જે છે ડિક્લેર કરી શકશું byte b1 and b2. Here mentioned, or you can remember over there, that byte is one of the kind of a data type that is available in other programming languages but in a small case. Okay, as such the C programming language is a case sensitive language. So એની અંદર જે byte capitalize કરશો તો એ તમારી one of the another જે છે કોઈ એક વેરિયેબલનું નામ થઈ જશે. So you can use it over here as an typed F. So આપણે જે છે unsigned character ને byte as an capitalized new name જે છે અસાઇન કરી શકશું. નાવ આ ટાઈપ એફ અને સ્ટ્રક્ચર તમે જે છે કઈ રીતે કોમ્બાઇનમાં જે છે યુઝ કરી શકો છો. તમે લોકો જે છે સ્ટ્રક્ચર જ્યારે ડિફાઇન કરતા હો ત્યારે તમે સ્ટ્રક્ચરને પણ ટાઈપ્ડ એફ જે છે તમે લોકો અસાઇન કરી શકશો. For example, you can use typed F with a structure to define a new data type and then use that data type to define a structure variable directly as follows. Let us take an example. Say for example, here we have declared the structure of the professor. So type def struct professor we are written. Then after a two-member variable we have got from the structure professor, that is the professor name and professor salary. અહીંયા આપણે જે છે prof જે છે આપણે પ્રોફેસર સ્ટ્રક્ચરનું જે છે નામ અસાઇન કરીએ છીએ. હવે મેઇનની અંદર જે છે prof pf અહીંયા જે છે આપણે એનો ઓબ્જેક્ટ ક્રિએટ કર્યો. હવે આપણે જે છે એની ડિટેલ્સ યુઝર પાસેથી સિમ્પલી મગાવશું. સો એન્ટર પ્રોફેસર ડિટેલ્સ, એન્ટર પ્રોફેસર નેમ. પ્રોફેસરનું નેમ જે છે અહીંયા કેરેક્ટરમાં છે. સો એઝ સચ એન્ડ કેરેક્ટર એરે જે છે આપણો સ્ટ્રિંગ તરીકે હોય તો વી કેન ગેટ ઇટ ફ્રોમ ધ scanf %s નો યુઝ ફોર્મેટ સ્પેસિફાયર તરીકે કરી શકશું. સેકન્ડ થિંગ, પ્રોફેસરની સેલરી જે છે આપણે ઇન્ટીજરમાં લીધી છે. સો દેન વી વિલ યુઝ એઝ એન %d. અહીંયા તમે લોકો ધ્યાન રાખજો ખાસ કે જ્યારે પણ %s નો યુઝ કરતા હો ત્યારે સ્કેનએફની અંદર m% સાઇન જે છે યુઝ કરવાની થશે નહીં. અનધર બીજા કોઈ પણ ડેટા ટાઈપ હશે તો તમારે m% સાઇન જે છે યુઝ કરવાની થશે. ઓકે, સો સિમ્પલી જે છે ટાઈપ્ડ એફનો આપણે સ્ટ્રક્ચરની અંદર કઈ રીતે યુઝ કરી શકીએ અહીંયા આપણે જોયું. અહીંયા જે છે એ જ પ્રોગ્રામને આપણે અનધર વેમાં જે છે લર્ન કરીએ સેકન્ડ એક્ઝામ્પલ થ્રુ. અહીંયા બુક્સ જે છે એક સ્ટ્રક્ચર લીધેલું છે ટાઈપ ડેફ સ્ટ્રક્ટ બુક્સ. દેન આફ્ટર એના જે છે 4 મેમ્બર વેરિયેબલ તરીકે અહીંયા લીધેલા છે ટાઇટલ, ઓથર, સબ્જેક્ટ. આ ત્રણે જે છે ડેટા ટાઈપ કેરેક્ટરના. અને બુક આઈડી જે છે એઝ એન ઇન્ટીજર તરીકે લીધેલું છે. અહીંયા આપણે ડિક્લેર કરેલું છે બુક. ઓકે, સો આ એલિયાસ નેમ થ્રુ, આ ટાઈપ ડેફિનેશન નેમ થ્રુ તમે જે છે બુકના સ્ટ્રક્ચર બુક્સના તમે જે છે બીજા મેમ્બર વેરિયેબલ જે છે તમે લોકો રાઇટ કરી શકશો. સો અહીંયા આપણે બુક્સ લખવાની જરૂરિયાત રહેશે નહીં, પણ આપણે અહીંયા ટાઈપ ડેફિનેશન તરીકે શું આપ્યું છે બુક. સો વી વિલ રાઇટ બુક. ધેન આફ્ટર બુક અહીંયા જો ખાસ મેન્શન તમે લોકોને સ્મોલ કેપિટલમાં તમને લોકોને કન્ફ્યુઝન ન થાય અને તમે એ રીતે ડિક્લેર પણ કરી શકો એટલા માટે આ એક્ઝામ્પલ લીધેલું છે. હવે જે છે અહીંયા આપણે સ્ટ્રિંગ કોપી કરી લીધેલી છે, ડિરેક્ટલી યુઝર પાસેથી મગાવતા નથી. ડાયરેક્ટલી જે છે આપણે અહીંયા કોપી જે છે અસાઇન કરી દીધું છે ત્રણ વેલ્યુઝ, બુક ટાઇટલ, બુક ઓથર અને બુક સબ્જેક્ટ. બુકનું આઈડી પણ જે છે અહીંયા આપણે અસાઇન કરી દીધું છે. ધેન આફ્ટર જે છે અહીંયા એ જ વેલ્યુ આપણે પ્રિન્ટમાં લઈએ છીએ. સો ડિરેક્ટલી વી વિલ રાઇટ પ્રિન્ટ એફ. અહીંયા જે છે %s એન્ડ %d બિકોઝ બુક આઈડી ઇઝ એન ઇન્ટીજર ડેટા ટાઈપ. આ મેં જે છે ઓલરેડી ઓનલાઈન ટ્યુટોરિયલ ઓનલાઈન જે છે સિમ્યુલેટરમાં જ રન કરેલું છે. એનું રિઝલ્ટ જે છે તમને અહીંયા શો થઈ રહ્યું છે. બુકનું ટાઇટલ, ઓથર, સબ્જેક્ટ અને આઈડી. ઓકે, સો સિમ્પલી જે છે બહુ જ ઇઝી છે ટાઈપ ડેફિનેશન. જો તમને કોઈ પણ સ્ટ્રક્ચરની અંદર પૂછાય કઈ રીતે કરી શકો તો તમારે આગળ જે છે એડિશનલી ટાઈપ ડેફિનેશનનો જે છે કીવર્ડ એ યુઝ કરવાનો થશે. હવે જે છે ટાઈપ ડેફિનેશન અને હેશ ડિફાઇન એ બંને વચ્ચે શું જે છે માઇનર ડિફરન્સીસ છે એ આપણે જોઈ લઈએ. હેશ ડિફાઇન જે છે એક વન ઓફ ધ સી ડિરેક્ટિવ છે
કે જેનો યુઝ આપણે એલિયાસ તરીકે થશે જ્યારે ઘણા ટાઈપના એલિયાસીસ હોય સિમિલર કાઇન્ડ ઓફ, ત્યારે જે છે ટાઈપ ડેફિનેશનનો યુઝ કરવો એ વધારે સારો છે. ઓલ્સો ટાઈપ ડેફની અંદર લિમિટેડ જે છે સિમ્બોલિક નેમ તમે આપી શકશો, જ્યારે હેશ ડિફાઇનની અંદર જે છે તમે લોકો વેરિયસ વેલ્યુઝ પણ જે છે તમે આપી શકો છો. ઓકે, ટાઈપ ડેફિનેશન જે છે ઇન્ટરપ્રિટેશન પરફોર્મ બાય ધ કમ્પાઇલર છે, જ્યારે હેશ ડિફાઇન જે છે એ પ્રી પ્રોસેસરનું ટાઈપ છે, સો ઇટ ઇઝ પ્રોસેસ્ડ બાય પ્રી પ્રોસેસર. ઓકે, જો તમને લોકોને ડિફરન્સીસ પૂછાય તો તમે લોકો જે છે આ રીતના બે ડિફરન્સ લખી શકશો. એક તો સિમ્બોલિક નેમ જે છે ટાર્ગેટમાં ધ્યાન રાખવું, અને બીજું એનું પરફોર્મન્સ જે છે પ્રોસેસિંગ કઈ રીતે થાય છે ટાઈપ ડેફનું કમ્પાઇલર દ્વારા અને હેશ ડિફાઇનનું પ્રી પ્રોસેસર દ્વારા. ઓકે, નેક્સ્ટ જે છે ઇનમ જે છે એન્યુમરેટેડ ડેટા ટાઈપ છે. બેઝિકલી એ જે છે કોઈ પણ ઇન્ટિગ્રલ કોન્સ્ટન્ટ જે છે તમને અસાઇન કરશે, ન્યુમેરિક વેલ્યુ જે છે અસાઇન કરશે, ધેટ ઇઝ વાય એનું નામ છે ઇન્યુમરેટેડ. ઇન્યુમરેટેડ મીન્સ એન્યુમરેશન ઓફ ધ ન્યુમેરિકલ વેલ્યુઝ. ઓકે, આ ઓલરેડી તમારા લોકોને સી પ્રોગ્રામિંગમાં આવી જ ગયું છે, તમને લોકોને ખ્યાલ છે. ઇનમ ઇઝ અ કીવર્ડ, દેન આફ્ટર તમારે ઇનમનું નેમ આપવાનું છે, દેન આફ્ટર કર્લી બ્રેસીસની અંદર તમારે કોન્સ્ટન્ટ વેલ્યુઝ જે છે અસાઇન કરવાની છે. ઓકે, ઇનમ કીવર્ડ જે છે ઓલ્સો ઘણીવાર જે છે તમે લોકો આ રીતે પણ યુઝ કરી શકો છો, બ્રેકેટમાં પણ તમે વેલ્યુઝ આપી શકો છો. ઓલ્સો ઇનમ વીક ખાલી તમે ડે પણ અસાઇન કરી શકો, ડે ઇઝ ઇક્વલ ટુ કરીને પણ એ પછી વેલ્યુ આપી શકો. વેરિયસ કાઇન્ડ્સ ઓફ વેઝ જે છે એને ડિફાઇન કરવાના. એનું એક એક્ઝામ્પલ લઈ લઈએ. સો ફોર એક્ઝામ્પલ ઇનમ વીક મંથ, દેન આફ્ટર ઇઝ ઇક્વલ ટુ 10 અહીંયા અસાઇન કર્યું છે. સો યુ વેરી વેલ નો 10 પછી જે છે 11, 12, 13, 14 જે છે એ વેલ્યુ અસાઇન થશે. પણ હા, માઇન્ડ વેલ જો તમે અહીંયા કોઈ પણ વેલ્યુ એને વચ્ચેથી આપો છો, સે ફોર એક્ઝામ્પલ અહીંયા તમે ફ્રાઈડે ઇઝ ઇક્વલ ટુ 10 કર્યું, તો ઇટ વિલ નોટ ટેક એઝ એન ઇન્ક્રીમેન્ટલ વેલ્યુ, બટ અહીંયા તમે જે વેલ્યુ આપી છે એ જ વેલ્યુ તમારે અહીંયા આવશે. ડન. બીજું જે છે અહીંયા એઝ એન ડે તરીકે લીધેલી છે, ડે તરીકે સે ફોર એક્ઝામ્પલ અહીંયા વેલ્યુઝ લીધી છે મંડે, ટ્યુઝડે, વેનસડે, થર્સડે, ફ્રાઈડે. ઓકે, અહીંયા જે છે અને સેટરડે અને સન્ડે. આ વેલ્યુઝનું તમે લોકો કમ્પાઇલેશન કરજો, શું આવે છે આઉટપુટ એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સે ફોર એક્ઝામ્પલ અહીંયા જે છે હું વેલ્યુઝ લઉં છું વીકની, તો એ વીક વેલ્યુ ક્યાંથી સ્ટાર્ટ થઈ હતી? 10. સો બેઝિકલી એના ફોરવર્ડિંગમાં જે છે 10, 11, 12 એ રીતની વેલ્યુઝ જે છે પ્રોસીડ થશે. પણ અહીંયા તમે જુઓ મંડેની વેલ્યુ જે છે અહીંયા ઇનિશિયલી આપેલી નથી, સો ધેટ્સ વાય ઇટ વિલ સ્ટાર્ટ બાય એઝ એન ઓન ટેકિંગ ધ વેલ્યુ ધેટ ઇઝ ફ્રોમ 0. ઓકે, સો અહીંયા આઉટપુટમાં તમે ખાસ જોઈ શકો છો કે MOND એની વેલ્યુ કઈ આવશે? 0. દેન આફ્ટર ટ્યુઝડેની પણ વેલ્યુ નથી આવી, સો એ આગળનું ઇન્ક્રીમેન્ટ વેલ્યુ લઈ છે, ધેટ ઇઝ 1, વેનસડેની 2, થર્સડેની 3. બટ હિયર ફ્રાઈડેની વેલ્યુ જે છે તમે 18 આપી છે, સો ઇટ વિલ ટેક એઝ ઇટ ઇઝ 18 વેલ્યુ જે છે લેશે. સેટરડેની વેલ્યુ 11 લેશે. અગેઇન સન્ડેની વેલ્યુ આફ્ટર ધ પ્રોસીડિંગ ઓફ ધ પ્રીવિયસ વન ધેટ ઇઝ 11, સો સન્ડેની વેલ્યુ અહીંયા આવશે 12. ઓકે, સો આ રીતની તમે વેલ્યુઝનું કમ્પાઇલેશન પોતાના જે રીતના પ્રેક્ટિસ કરતા હો એ રીતે 1 or 2 મોર એક્ઝામ્પલ લઈને તમે જે છે ઓનલાઈન સિમ્યુલેટરમાં પરફોર્મ કરી અને તમારી રીતના આઉટપુટ વિઝ્યુલાઇઝ કરજો. ઓકે, નાવ વોટ ઇઝ અ યુનિયન? સ્ટ્રક્ચર અને યુનિયન જે છે તમારા ચેપ્ટરનું નામ છે. સ્ટ્રક્ચર તમને વેરી વેલ જે છે અન્ડરસ્ટેન્ડ થઈ ગયું હશે. લાઇકવાઇઝ યુનિયન પણ જે છે સ્ટ્રક્ચરનું એક વન ઓફ ધ ટાઈપ જ છે કે જે યુઝર ડિફાઇન ડેટા ટાઈપ છે. એ પણ અલગ અલગ ડેટા ટાઈપ, ડિફરન્ટ ટાઈપ્સ ઓફ એલિમેન્ટ જે છે એને સ્ટોર કરવા માટે યુઝફુલ થાય છે. બટ વોટ ઇઝ ધ મેઇન ડિફરન્સ બિટવીન સ્ટ્રક્ચર એન્ડ ધ યુનિયન ઇઝ ધેટ સ્ટ્રક્ચર જે છે દરેક એના મેમ્બર વેરિયેબલની જેટલી પણ બાઇટ્સ હશે એનું એડિશનલ વેલ્યુ જે છે એઝ એન સ્ટોર કરે છે. જ્યારે યુનિયન શું કરશે? જે પણ તમે મેમ્બર વેરિયેબલ બધા જ ડેટા ટાઈપ અસાઇન કર્યા એમાં જે બિગર વન હશે એની વેલ્યુ જે છે એ યુનિયનની સાઇઝ થઈ જશે. સે ફોર એક્ઝામ્પલ અહીંયા લઈએ સ્ટ્રક્ચર એમ્પ્લોયી, અહીંયા કેરેક્ટર જે છે x, સો ઇટ ઇઝ ટેકિંગ અ 1 બાઇટ, ઇન્ટીજર y, સો ઇટ ઇઝ ટેકિંગ 2 બાઇટ, ફ્લોટ દેટ ઇઝ ટેકિંગ અ 4 બાઇટ. સો અહીંયા ટોટલ એડિશનલ વેલ્યુ જે છે બાઇટ્સની કેટલી થઈ? 1, 2, 4, દેટ ઇઝ અ ટોટલ ઓફ 7. સો એમ્પ્લોયી સ્ટ્રક્ચર તમે જો ડિક્લેર કર્યું હોય તો એની સાઇઝ શું થઈ જશે? 7. ઓકે, પણ વાઇલ યુનિયન તમે જો ડિક્લેર કરતા હો, સેમ ડેટા ટાઈપ્સ, સેમ નથિંગ ચેન્જ, બટ અહીંયા તમે જે છે જોઈ શકશો 1, 2 and 4 સેમ બાઇટ્સ, પણ
યુનિયનની અંદર એની સાઇઝ શું થઈ જશે? અહીંયા વન ઓફ ધ બિગેસ્ટ ડેટા ટાઈપ કોણ છે? દેટ ઇઝ ઓફ ફ્લોટ ઝેડ. એની સાઇઝ શું છે? 4 બાઇટ્સ. સો મેમરી એની સાઇઝ એની યુનિયનની શું થઈ જશે? બિગેસ્ટ વન જે એની મેમ્બર વેરિયેબલની સાઇઝ છે 4, એ જે છે અસાઇન થઈ જશે. દેટ ઇઝ અહીંયા જે છે ખાસ ધ્યાન રાખવાનું, મેક્સિમમ સાઇઝ ઓફ વન એલિમેન્ટ. ઓકે, ઓનલી વન મેમ્બર ઓફ ધ યુનિયન કેન ઓક્યુપાય ધ મેમરી. એટલા માટે જે બિગર વન હશે એ જે છે એ યુનિયનની સાઇઝ થઈ જશે, લાર્જેસ્ટ એલિમેન્ટની સાઇઝ જે હશે એ. બાકી નથિંગ ચેન્જ, ખાલી જે છે સ્ટ્રક્ટ અને યુનિયન આ બે કીવર્ડ જે છે એના ચેન્જ છે. નાઉ what is the advantage of union over this structure is that in a perspective of a memory it is only taking the advantages, that is it occupies the less memory because it occupies the size of the largest member only. While as એનો disadvantage શું થાય છે? Only the last entered data can be stored in the union and it overrides the data previously stored in a union. જો તમે કોઈ લિસ્ટ વેલ્યુ એકની એક વેલ્યુ જે છે એન્ટર કરાવેલી હોય, એન્ટર કરાવશો પ્રોગ્રામની અંદર, તો શું થઈ જશે? જે લાસ્ટ એન્ટર ડેટા હશે એની જે વેલ્યુઝ તમારી સ્ટોર થશે, ઓવરરાઇડ થઈ જશે. એકચ્યુઅલ વેલ્યુ જે પ્રીવિયસ વેલ્યુ હશે તમે યુનિયનની અંદર સ્ટોર કરેલી હશે એ વેલ્યુ શું થઈ જશે? ઓવરરાઇડ થઈ જશે. ધેટ ઇઝ ઓનલી અ ડિસએડવાન્ટેજ ઓફ અ યુનિયન ઓવર ધી સ્ટ્રક્ચર. ઓકે, નાઉ ડિફાઇનિંગ અ યુનિયન. યુનિયનનું તમે જે છે ડિફાઇન કઈ રીતે કરી શકશો? બેઝિકલી એ સિમ્પલ સિન્ટેક્સ ઇઝ ધેટ યુનિયન, યુનિયન નેમ, ધેન આફ્ટર ડેટા ટાઈપ્સ તમારે જે છે જેટલા પણ રાખવા હોય તમે કર્લી બ્રેસીસની અંદર આપી શકશો, ધેન આફ્ટર લાસ્ટમાં સેમિકોલન. સે ફોર એક્ઝામ્પલ યુનિયન એમ્પ્લોયી, 3 મેમ્બર વેરિયેબલ ડેટા ટાઈપ અહીંયા લીધેલા છે, ઇન્ટીજર આઈટી, કેરેક્ટર નેમ એન્ડ ફ્લોટ સેલરી. લાસ્ટમાં શું આપી દેવાનું? સેમિકોલન. Okay, we will take an example. So same union employee, integer id, character name. અહીંયા જે છે યુનિયનમાં તમે સ્ટ્રક્ચરમાં કઈ રીતે કરતા હતા? નેમ અસાઇન કરતા હતા, ડિક્લેરિંગ અ વેરિયેબલ ઓફ અ યુનિયન ફોર અ સ્ટ્રક્ચર. સેમ વે જે છે ડિક્લેરિંગ તમે વેરિયેબલ જે છે આ રીતે અહીંયા કરી શકશો. અહીંયા પણ તમે વોઇડ મેઇનની અંદર પણ આપી શકાય છે, યુ નો વેરી વેલ. અહીંયા એમ્પ્લોયી જે છે E1 આપણે જો એનો વેરિયેબલ ડિક્લેર કરવો હોય તો વી કેન ડિક્લેર ઓવર હિયર that is a E1 that will be declared as a variable of a union. ઓકે, અહીંયા જે છે એના બે મેમ્બરના આપણે વેલ્યુ પણ અસાઇન કરી દઈએ. E1.id is equal to 101. અને અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, નેમ જે છે આપણે લીધેલું છે કેરેક્ટરની અંદર, that is a kind of a string. Say for example we will copy through તમે જે છે અહીંયા અસાઇન કરશો નેમ. So string copy, it is also one kind of a function of the string.h header file. અહીંયા આપણે નામ રાખી છીએ સે ફોર એક્ઝામ્પલ અજય ચોપરા. So we will write string copy e1.name, that first will be a destination one and second will be a source. So Ajay Chopra will be assigned as a name of an employee. એ બંને વેલ્યુ આપણે જે છે પ્રિન્ટ કરાવી દઈએ. સિમ્પલી આઉટપુટમાં એ બે વેલ્યુ જે છે પ્રિન્ટ થશે. નથિંગ ચેન્જ, સેમ થિંગ એઝ ઇટ ઇઝ. ઓકે, સો ધીસ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ એન યુનિયન. નાવ યુનિયન ઓફ સ્ટ્રક્ચર્સની અંદર કઈ રીતે થઈ શકશે? તમે જે છે સ્ટ્રક્ચરની અંદર પણ જે છે યુનિયન આપી શકો છો, યુનિયન વિથ સ્ટ્રક્ચર પણ આપી શકો છો. ધેટ ઇઝ ટુ બી કોલ્ડ એઝ યુનિયન ઓફ સ્ટ્રક્ચર્સ. સ્ટ્રક્ચર્સના જે સિન્ટેક્સ હશે એટલા માટે સ્ટ્રક્ચરનું યુનિયન બનાવવાની વાત છે, એટલા માટે ફર્સ્ટ ઓફ ઓલ સ્ટ્રક્ચર તમારે જે છે ડિક્લેર કરવું પડશે, ધેન આફ્ટર એનું જે છે યુનિયન બનશે. સો વી વિલ ફર્સ્ટ ડિક્લેર સ્ટ્રક્ટ સ્ટુડન્ટ, જે છે આપણું એક સ્ટ્રક્ચર લીધેલું છે. નાવ યુનિયન ડિટેલ્સ જે છે યુનિયન તરીકે લીધેલું છે. હવે એની અંદર જે છે તમારો વન ઓફ ધ કોન્સેપ્ટ છે સ્ટડી કરવાનો કે યુનિયન ઓફ સ્ટ્રક્ચર્સ. તો એની અંદર શું કરવાનું તમારે લોકોએ? યુનિયનની અંદર જે છે સ્ટ્રક્ચર ડિફાઇન કરવાનું. સે ફોર એક્ઝામ્પલ સ્ટ્રક્ટ સ્ટુડન્ટ ST. નાવ થ્રુ ધીસ ST યુ કેન get the values, you can fetch out the values. Say for example union details set. નાવ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, યુનિયનનું નામ આપણે શું રાખ્યું છે અહીંયા? સેટ. સો સેટ ડોટ. નાવ અહીંયા ડિટેલ્સ જે છે એ તમારું એક યુનિયન છે કે જેની અંદર અહીંયા આવેલું છે ST નામનો ઓબ્જેક્ટ ઓર વી કેન સે એન વેરિયેબલ ઓફ અ સ્ટ્રક્ચર. સો આ વેરિયેબલ્સ જે છે સ્ટ્રક્ચરના નેમ અને રોલ નંબર એ તમારે એક્સેસ કરવા પડશે ST થ્રુ. પણ એ ST કોની અંદર આવેલું છે? ધેટ ઇઝ ઓલ્સો અ વેરિયેબલ ઓફ અ યુનિયન. યુનિયનનું નામ શું અહીંયા આપેલું છે? ડિટેલ્સ. ડિટેલ્સની ડેટા મેમ્બર ઓર ડેટા વેરિયેબલ શું છે? સેટ. સો અહીંયા આપણે રિવર્સ એન્જિનિયરિંગ થોડુંક એપ્લાય કરીએ તો સેટ, ધેન આફ્ટર ST.
એટલે જો તમારે નેમ અને રોલ નંબરને એક્સેસ કરવા હોય તો તમારે શું કરવું પડશે, સેટ ડોટ એસટી ડોટ સમથિંગ. ઓકે, અહીંયા આપણે નેમ અને રોલ નંબર એક્સેસ કરવા છે. સો વી વિલ રાઇટ હિયર એન્ટર ડિટેલ્સ, એન્ટર નેમ, %s, set dot st dot name. Okay, and second thing for the roll number, set dot st dot roll number. Okay, through this thing you can fetch it out the data of the union of structures, and again we will print it, whatever the user will enter that value we will print. અને એમાં પણ સેમ થિંગ તમારે લખવાની રહેશે મેમ્બર વેરિયેબલ માટે, ડેટા મેમ્બર્સ માટે, set dot st dot name, set dot st dot roll number. Okay, this is as simple as of union of structures. Now differences જે છે એ તમને લોકોને પૂછાય છે, what are the difference between structure and union. So you can mention by this kind of things. The topics of the comparison are keyword, size, memory, value alteration, accessing members, and initialization of members. First of all, in the perspective of a keyword, you know very well that struct is used in a structure while as union is used in a union. Okay, comparative to memory, comparison to size, say for example greater than or equal to the sum of the size of its member in a structure, while as union ની અંદર શું કરશે, જે લાર્જેસ્ટ મેમ્બરની સાઇઝ હશે એ લેશે. ઓકે, થર્ડ ડિફરન્સ મેમરીમાં જે છે each and every member within the structure is assigned a unique storage area of allocation, while as an union આપણને લોકોને ખ્યાલ છે લાર્જેસ્ટ વેલ્યુ જે છે, લાર્જેસ્ટ મેમરી જે છે અલોકેટ કરે છે. દેટ ઇઝ વાય એ બધા જ મેમ્બર વેરિયેબલ જે છે એની અંદર અસાઇન થઈ જશે. ઇન્ડિવિજ્યુઅલ જે છે અસાઇનમેન્ટ જે છે શેર્ડ હશે. Fourth thing, value alteration. Altering the value of the member will not affect the other members of the structure. જ્યારે યુનિયનની અંદર શું થશે, alteration of the any of the member will alter other member values. Okay, now accessing a member, તમને લોકોને ખ્યાલ છે individual member can be accessed at a time. જ્યારે યુનિયનમાં કઈ રીતના થઈ શકશે, only one member can access at a time. એક જ મેમ્બર જે છે તમારો યુનિયનની અંદર એક્સેસ થઈ શકશે. Now initialization of the members. Several members of the structure can be initialized at once, while as union ની અંદર જે રીતે તમે એક્સેસ કરી શકો છો only one member, so એ જ પ્રમાણે only first member of the union can be initialized. જે first member હશે, say for example here અહીંયા જે છે આઈડી જે છે તમે લોકો એને ઇનિશિયલાઇઝ કરી શકશો. ઓકે, this is the difference of the structure versus union. So this is a part of your second thing, second portion જે છે તમારે અહીંયા કમ્પ્લીટ થાય છે. સ્ટ્રક્ચર ગો થ્રુ થઈ જજો અગેન, અને યુનિયન પણ જે છે થ્રુ ધીસ થિંગ તમે ગો થ્રુ થઈ જશે. ઓકે, હોપ યુ અન્ડરસ્ટેન્ડ વેરી વેલ. હેવ અ નાઇસ ડે ઓલ ઓફ યુ. બાય બાય.